ની આરાધનાની અપોચા કરો. કોઈ કરે છે સવારે સંઘની આરાધનાની અનુમોદના કરે એટલે આપણને સન્માર્જન મળે. આપણા સંઘની અંદર સારા આરાધકોની વચ્ચે એમના ઘરે આપણને જન્મ મળે, આપણને આરાધનાની બુદ્ધિ થાય, આપણને આરાધનાના પ્રેરણા મળે, આપણા આરાધનાના અંતરાય તૂટી જાય. માટે સંઘ એ ધર્મને મોક્ષ લઈ જવા માટેનું સાધન છે. જેમ વાહન હોય એ આગળ ગામ લઈ જવામાં કામ લાગે, જેવું વાહન મજબૂત એવું વહેલા પહોંચીએ એમ જેવી આપણી આ સંઘની અનુમોદના વધારે એવા આપણે વહેલા મોક્ષે પહોંચીએ. એટલે સંઘની ખૂબ ભક્તિ, ખૂબ સેવા, ખૂબ અનુમોદના, ખૂબ રક્ષણ, ખૂબ સહાય આ બધું કરતા રહેશો તો તમે વહેલા મોક્ષે પહોંચશો. તમારા હૃદયમાં સંઘ વસે એટલે શાસન વસે છે. શાસન વસે છે એનું લક્ષણ શું? આપણા હૃદયમાં શાસન વસે છે એનું લક્ષણ શું? શાસનના અંગો વસવા. શાસનનું મુખ્ય જીવંત અંગ છે. નિરાસન છે પણ એ સ્થાપત્ય કહેવાય અને સંઘે જીવંત એનું કહેવાય. એટલે ભગવાન એકે દયાસર બંધાયા છે. કોઈ ભગવાન એકે દયાસર બંધાયા ભગવાને સંઘ બધા ભગવાન સંઘ સ્થાપે એટલે દેરાસર કરતા પણ સંઘ મોટો છે. શું સંઘ દેરાસરનું રક્ષણ કરે? આપત્તિ આવે દેરાસર ઉપર તો રક્ષણ કોણ કરે? રક્ષણ કરનાર મોટો કહે. જેનું રક્ષણ થાય એટલે સંઘ સૌથી મોટો છે. સંઘની જેટલી અનુમોદના કરશો, જેટલી સેવા કરશો, જેટલી સંભાળ કરશો એટલે સંઘની સંભાળનાર તેથી સંઘર્ષ થાય છે. ત્રણ ભાવમાં મોક્ષ જાય છે. એટલે સંઘની પેઢી સંભાળવી એ મોટામાં મોટો ધર્મ છે. એટલે સંઘના કાર્યમાં વ્યવસ્થા પણ સ્વીકારનાર એ મોટી સેવા કરે છે અને સામાયિક પ્રતિબંધ રહી જાય તો પાપ નથી લાગતું, પુણ્ય થાય છે. માટે સંઘના કાર્યોમાં ભાગ લઈને કામ કરજો અને સંઘની સેવા કરજો તો તમે એના મોક્ષે જશો અને ભૌતિક ઉન્નતિ, અધ્યાત્મિક ઉન્નતિ બધું થશે. એને માટે પ્રયત્ન કરજો. ના યશ નો જય ઘોષ જગત માં ગાજે દશ દિશામાં, જય ઘોષ જય ઘોષ સુરીજી અમારા, જય ઘોષ જય ઘોષ ગુરુજી અમારા.